Welcome, my dear friends. Welcome to the world of electrical machine. Myself, Harshad Bakar. Welcome to very interesting topic is hunting. Welcome to Dr. Subhash Technical Campus. Today we'll see the topic hunting, which is described in synchronous motor. This is the effect. What is the cause of this effect, and what will be the reduction techniques for this effect? We'll see in this lecture. So let's start. Welcome all. Hunting in a synchronous motor. A steady state operation of synchronous motor is a condition of equilibrium in which electromagnetic torque is equal and opposite to the load torque. સિંક્રોનસ મોટરની સ્ટેડી સ્ટેટ કન્ડિશનમાં શું હોય કે ઇલેક્ટ્રોમેગ્નેટિક ટોર્ક અને લોડ ટોર્ક બે સમાન હોય છે, બરાબર છે. હવે તો આ કન્ડિશનને શું કહેવાશે? સિંક્રોનસ મોટરની ઇક્વિલિબ્રિયમ કન્ડિશન, સ્ટેડી સ્ટેટ ઓપરેશન, બરાબર છે. હવે જો સ્ટેડી સ્ટેટ રોટર રન્સ એટ એ સિંક્રોનસ સ્પીડ એન્ડ ધેરબાય મેન્ટેનિંગ એ કોન્સ્ટન્ટ વેલ્યુ ઓફ ટોર્ક એંગલ. હવે સ્ટેડી સ્ટેટ ઓપરેશનમાં રોટર સિંક્રોનસ સ્પીડ ઉપર રન થાય છે અને ટોર્ક એંગલ ડેલ્ટાની વેલ્યુ કોન્સ્ટન્ટ મેળવે છે, બરાબર છે. ઇફ ધેર ઇઝ અ સડન ચેન્જ ઇન એ લોડ ટોર્ક. હવે જુઓ, કોઈ પણ કારણોસર ઇન્ડસ્ટ્રીમાં લોડ ટોર્કની વેલ્યુ ચેન્જ કરવામાં આવે તો ઇક્વિલિબ્રિયમ ડિસ્ટર્બ થાય છે અને ધેર ઇઝ અ રિઝલ્ટિંગ ટોર્ક વિચ ચેન્જીસ ધ સ્પીડ ઓફ મોટર. હવે આપણે જાણીએ છીએ કે ઇક્વિલિબ્રિયમ ચેન્જ થશે એટલે મોટરનું લોડ ટોર્ક ચેન્જ થશે. મોટરનું લોડ ટોર્ક ચેન્જ થશે એટલે રિઝલ્ટિંગ ટોર્ક ચેન્જ થશે. રિઝલ્ટિંગ ટોર્ક ચેન્જ થશે એ શું ચેન્જ કરશે? તો મોટરની સ્પીડ. મોટરની સ્પીડ ચેન્જ થઈ શકે, પરંતુ મિત્રો આ મોટર કેવી છે? તો કે સિંક્રોનસ મોટર. સિંક્રોનસ મોટરની હંમેશા આપણે વાત કરીએ તો એ કોન્સ્ટન્ટ સ્પીડ મોટર છે. તો સિંક્રોનસ મોટરની સ્પીડ ચેન્જ કરવી શક્ય નથી. પરંતુ જો કોન્સ્ટન્ટ સ્પીડે ફરતી હોય, લોડ ઇક્વલ હોય, પરંતુ જો એનો લોડ સડન કોઈ ચેન્જ થઈ જાય, અહીંયા કીધી એ કન્ડિશન, ઇફ ધેર ઇઝ અ સડન ચેન્જ ઇન ધ લોડ ટોર્ક, તો ઇક્વિલિબ્રિયમ ડિસ્ટર્બ થાય છે અને લોડ ટોર્ક ચેન્જ થાય છે, ટોર્ક એંગલ. તો હવે આનું શું કરશું મિત્રો? વોટ ઇઝ હન્ટિંગ? એન અનલોડેડ સિંક્રોનસ મશીન હેઝ a 0 degree of load angle. હવે સિંક્રોનસ મશીન જે અનલોડેડ હોય એને લોડ એંગલની વેલ્યુ કેટલી હશે? 0 ડિગ્રી, બરાબર છે. ઓન ઇન્ક્રીઝિંગ ધ શાફ્ટ લોડ ગ્રેજ્યુઅલી લોડ એંગલ વિલ ઇન્ક્રીઝ. હવે શાફ્ટ ઉપર ધીમે ધીમે લોડ વધારતા જઈએ તો લોડ એંગલની વેલ્યુ વધશે, બરાબર છે. લેટ અસ કન્સિડર a load P1 is applied suddenly to the unloaded machine shaft. So machine will slow down momentarily. હવે એવું ધારવામાં આવે કે મોટર ઉપર લોડ P1 જેટલો સડનલી એપ્લાય કરવામાં આવે, અનલોડેડ મશીન ઉપર લોડ એપ્લાય કરવામાં આવે તો મોટર ધીમે ધીમે સ્લો થશે. એઝ ધ લોડ એંગલ ડેલ્ટા ઇન્ક્રીઝિસ ફ્રોમ 0 ડિગ્રી એન્ડ બીકમ્સ ડેલ્ટા 1. હવે જે આપણે લોડ એંગલ ડેલ્ટાની વેલ્યુ પહેલાં કેટલી હતી મોટર અનલોડેડ હતી ત્યારે? તો કે 0 ડિગ્રી હતી, બરાબર છે. હવે એની વેલ્યુ 0 ડિગ્રીમાંથી કેટલી થઈ જશે? ડેલ્ટા 1. ડ્યુરિંગ ધ ફર્સ્ટ સ્વિંગ ઇલેક્ટ્રિકલ પાવર ડેવલપ્ડ ઇઝ ઇક્વલ ટુ ધ મિકેનિકલ લોડ P1. હવે પહેલી સ્વિંગમાં ઇલેક્ટ્રિકલ પાવર જે ડેવલપ થશે એ કેટલો હશે? મિકેનિકલ લોડ P1 જેટલો હશે. ઇક્વિલિબ્રિયમ ઇઝ નોટ એસ્ટાબ્લિશ. હવે બે બાજુ આપણે સ્ટેડી સ્ટેટ કન્ડિશનમાં જે કન્ડિશન જોઈએ તો ઇક્વિલિબ્રિયમ કન્ડિશન પ્રમાણે મિકેનિકલ લોડ ઇઝ ઇક્વલ ટુ ધ ઇલેક્ટ્રિકલ પાવર એવું થવું જોઈએ, પરંતુ અહીંયા થતું નથી. એટલે રોટરને હજી વધારે જરૂર પડે છે. એટલે જ કીધું છે રોટર સ્વિંગ્સ ફર્ધર અને લોડ એંગલ એક્સિડ્સ ડેલ્ટા 1 એન્ડ બીકમ્સ ડેલ્ટા 2. હવે ધીમે ધીમે લોડ એંગલ વધે છે. ડેલ્ટા 1 માંથી લોડ એંગલ કેટલો થશે? ડેલ્ટા 2 જેટલો, બરાબર છે. નાવ ઇલેક્ટ્રિકલ પાવર ઇઝ જનરેટેડ ગ્રેટર ધેન ધ પ્રીવિયસ વન. પહેલાની કન્ડિશન કરતા હવે ઇલેક્ટ્રિકલ પાવર વધારે જનરેટ થશે અને રોટર અટેન્સ સિંક્રોનસ સ્પીડ. હવે રોટરે સિંક્રોનસ સ્પીડ અટેન કરી લીધી છે એટલે રોટરની સ્પીડ અને મેગ્નેટિક ફિલ્ડની સ્પીડ ઇક્વલ છે, બટ ઇટ ડઝ નોટ સ્ટે ઇન સિંક્રોનસ સ્પીડ. હવે એ સિંક્રોનસ સ્પીડ ઉપર રહેતું નથી. ઇટ વિલ કન્ટિન્યુ ટુ ઇન્ક્રીઝ બિયોન્ડ ધ સિંક્રોનસ સ્પીડ. હવે રોટરની સ્પીડ સિંક્રોનસ સ્પીડ કરતાં પણ વધારે ઉત્પન્ન થાય છે.
એઝ a result of rotor acceleration above the synchronous speed. હવે રોટરની મેગ્નેટિક ફિલ્ડ કરતાં પણ સ્પીડ વધારે થઈ જાય, સિંક્રોનસ સ્પીડ કરતાં પણ વધારે થઈ જાય, તો શું થશે? તો લોડ એંગલ ડિક્રીઝિસ. જે લોડ એંગલ પહેલા 0 હતો, પછી Δ1 થયો, પછી Δ2 થયો, પરંતુ હવે સિંક્રોનસ સ્પીડ કરતાં પણ મોટર વધારે રોટેટ થાય છે, તો લોડ એંગલ ડિક્રીઝ થશે. સો વન્સ અગેન નો ઇક્વિલિબ્રિયમ ઇઝ અટેન્ડ. ઇક્વિલિબ્રિયમની કન્ડિશન આવતી નથી, તો શું થશે? thus the rotor swings and oscillates about new equilibrium position. રોટર કન્ટિન્યુઅસલી રોટેટ થવાનું અને ચાલુ કરશે અને ઓસિલેટ થયા કરશે, નવી પોઝિશન મેળવા કરશે. This phenomenon is known as hunting or phase swinging. હવે આ ફિનોમિનન, જે નવું ઇક્વિલિબ્રિયમ પોઝિશન ધારણ કરવાની ફિનોમિનન છે, એને શું કહેવાશે? હન્ટિંગ અથવા ફેઝ સ્વિંગિંગ. હન્ટિંગ અને ફેઝ સ્વિંગિંગ કોમન વર્ડ છે, બરાબર છે. ઇલેક્ટ્રિકલમાં આપણે હન્ટિંગ કહીએ છીએ, ઇન્ડસ્ટ્રીમાં ફેઝ સ્વિંગિંગ કહીએ છીએ, બરાબર છે. હન્ટિંગ ઓકર્સ નોટ ઓનલી ઇન સિંક્રોનસ મોટર બટ ઓલ્સો ઇન સિંક્રોનસ જનરેટર અપોન એ અબ્રપ્ટ ચેન્જ ઇન ધ લોડ. હન્ટિંગ ખાલી સિંક્રોનસ મોટરમાં થાય એવું પણ નથી, સિંક્રોનસ જનરેટરમાં પણ થાય છે. જ્યારે સિંક્રોનસ જનરેટર ઉપર સડન લોડ ચેન્જ થઈ જાય છે ત્યારે હન્ટિંગ થાય છે. એટલે આપણે સિંક્રોનસ વસ્તુ છે, સિંક્રોનસ મોટર હોય કે જનરેટર હોય, એ કોન્સ્ટન્ટ સ્પીડ માટે જ બનેલું હોય છે, બરાબર છે. એને તમે વધારે લોડ ચેન્જ કરશો તો એ હન્ટિંગ થવાના શક્યતા વધશે. તો હવે કોઝિસ ઓફ હન્ટિંગ, હન્ટિંગના કયા કારણે થાય છે? તો પહેલો જ કોઝ છે, શું છે? તો કે સડન ચેન્જ ઇન ધ લોડ. હવે લોડમાં ચેન્જ થશે, બરાબર છે. સડન ચેન્જ ઇન ધ ફિલ્ડ કરંટ, ફિલ્ડ કરંટમાં ચેન્જ થવો એના લીધે થશે, બરાબર છે. એ લોડ કન્ટેનિંગ એ હાર્મોનિક ટોર્ક. હવે લોડ જે હોય છે એ હાર્મોનિક ટોર્ક વાળું આવશે એટલે ડિસ્ટર્બ કરશે અને સિંક્રોનસ મોટરને ડિસ્ટર્બ કરશે. સડન ફિલ્ડ કરંટમાં પણ કોઈ ચેન્જ થશે એટલે રેઝિસ્ટન્સમાં ચેન્જ થશે, રેઝિસ્ટન્સ ચેન્જ થશે એટલે ટોર્ક ચેન્જ થશે, ટોર્ક ચેન્જ થશે એટલે સિંક્રોનસ મોટરની ઇક્વિલિબ્રિયમ ડિસ્ટર્બ થશે. ફોર્થ એન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, સિંક્રોનસ મશીનમાં કે સપ્લાય સિસ્ટમમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ આવે તો હન્ટિંગ થવાના ચાન્સીસ વધારે હોય છે. તો આ હતા કોઝિસ ઓફ હન્ટિંગ ઇન સિંક્રોનસ મોટર. નેક્સ્ટ વિલ સી, હવે આની ઇફેક્ટ કઈ થાય. ઇફેક્ટ ઓફ હન્ટિંગ ઇન સિંક્રોનસ મોટર. ઇટ મે લીડ ટુ લોસ ઓફ સિંક્રોનિઝમ. સિંક્રોનિઝમ હોય એ મોટરનું હોય અથવા જનરેટરનું હોય એ લોસ થઈ જશે. મીન્સ કે મિકેનિકલ લોડ ઇઝ ઇક્વલ ટુ ઇલેક્ટ્રિકલ પાવર હોય, એ સપ્લાય સિસ્ટમ ઇઝ ઇક્વલ ટુ ડિમાન્ડ સિસ્ટમ, એ ચેન તૂટી જશે, બરાબર છે. એટલે પેલું જ ઇફેક્ટ હશે હન્ટિંગની, શું હશે? લોસ ઓફ સિંક્રોનિઝમ, બરાબર છે. બીજું છે પ્રોડ્યુસ મિકેનિકલ સ્ટ્રેસીસ ઇન ધ રોટર શાફ્ટ. રોટર શાફ્ટને ડેમેજ કરશે અને રોટર શાફ્ટ ઉપર મિકેનિકલ સ્ટ્રેસ વધારે ઉત્પન્ન કરશે, બરાબર છે. ઇન્ક્રીઝ મશીન લોસીસ એન્ડ કોઝિસ ઓફ ટેમ્પરેચર રાઇઝ. હવે રોટર શાફ્ટ ઉપર વધારેનું ટેમ્પરેચર રાઇઝ આવે કે મિકેનિકલ સ્ટ્રેસ આવશે એટલે મશીનના લોડ ફ્રિક્શન અને વિન્ડેજ લોસીસ વધશે. ફ્રિક્શન લોસીસ વધશે એટલે મશીનના લોસીસ વધશે. એના લીધે ઘર્ષણ થવાના લીધે શું થશે? ટેમ્પરેચર રાઇઝ થશે. ટેમ્પરેચર એકવાર વાઇન્ડિંગ હીટ પકડી લેશે તો શું થશે? વાઇન્ડિંગ ગરમ થવાનો અથવા ડેમેજ થવાનો, ઇન્સ્યુલેશન ફેલ થવાનો ભય રહે, બરાબર છે. કોઝિસ એ ગ્રેટર સર્જ ઇન કરંટ એન્ડ પાવર ફ્લો. હવે વાઇન્ડિંગ બળી જવાને લીધે શું થશે? કરંટ અને પાવર ફ્લોમાં સર્જ આવશે, બરાબર છે. ઇટ ઇન્ક્રીઝિસ ધ પોસિબિલિટી ઓફ રેઝોનન્સ. હવે રેઝોનન્સ કન્ડિશન થવાની પણ આ શક્યતા બતાવે છે, બરાબર છે. તો આ હતી ઇફેક્ટ ઓફ હન્ટિંગ ઇન સિંક્રોનસ મોટર. ચલો હવે જોઈએ કે રિડક્શન ઓફ હન્ટિંગ ઇન સિંક્રોનસ મોટર. તો કે આ બધી હન્ટિંગની ઇફેક્ટ છે તો એને રિડ્યુસ કઈ રીતે કરી શકાય? તો પેલું છે કે ડેમ્પર વાઇન્ડિંગ યુઝ કરીને. યુઝ ઓફ ડેમ્પર વાઇન્ડિંગ. ઇટ કન્સિસ્ટ ઓફ લો ઇલેક્ટ્રિકલ રેઝિસ્ટન્સ કોપર ઓર એલ્યુમિનિયમ બ્રશ એમ્બેડેડ ઇન સ્લોટ ઓફ પોલ ફેઝિસ ઇન સાયલેન્ટ પોલ મશીન. હવે સાયલેન્ટ પોલ મશીનમાં ડેમ્પર વાઇન્ડિંગ હોય એમાં શું હશે? તો કે જેનો ઇલેક્ટ્રિકલ રેઝિસ્ટન્સ ઓછો હશે એવા કોપર અથવા એલ્યુમિનિયમના બ્રશ સ્લોટ પોલ ફેઝમાં રાખેલા હોય છે.
Damper winding damps out the hunting by producing torque opposite to the slip of rotor. ડેમ્પર વાઇન્ડિંગ શું કરશે તો કે ઓપોઝિટ ટોર્ક પ્રોડ્યુસ કરશે, એટલે જે રોટર સ્લીપ થતું હશે એની ઓપોઝિટમાં ટોર્ક પ્રોડ્યુસ કરશે અને રોટરને ઇક્વિલિબ્રિયમમાં લાવવાની ટ્રાય કરશે. ધ મેગ્નિટ્યુડ ઓફ ડેમ્પર વાઇન્ડિંગ ટોર્ક ઇઝ પ્રોપોર્શનલ ટુ ધ સ્લીપ સ્પીડ. હવે આપણે સ્લીપ સ્પીડની ડેફિનેશન પ્રીવિયસલી જોઈ ગયા, તો બરાબર છે. સ્લીપ સ્પીડ મેગ્નિટ્યુડ ડેમ્પર વાઇન્ડિંગનું જે ટોર્ક હશે ડેમ્પિંગ ટોર્ક એની વેલ્યુ પ્રોપોર્શનલ કોને હશે? સ્લીપ સ્પીડને. બરાબર છે. સ્લીપ સ્પીડ એટલે જે ડિફરન્સ આવતો હોય તે. ક્યાં ડિફરન્સ? તો કે રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડની સ્પીડ માઇનસ રોટરની સ્પીડ, એ જે ડિફરન્સ આવે તેને શું કહેવાય? સ્લીપ સ્પીડ. બરાબર છે. આ ડેમ્પિંગ ટોર્ક એ બેના ડિફરન્સના સમપ્રમાણમાં હોય છે. બરાબર છે. બીજો જે આઈડિયા છે યુઝ ઓફ ફ્લાયવ્હીલ. બરાબર છે. હન્ટિંગ કરવું ઓછું કરવું હોય તો શું કરવાનું? ધ પ્રાઇમ મૂવર ઇઝ પ્રોવાઇડેડ વિથ અ લાર્જ એન્ડ હેવી ફ્લાયવ્હીલ. પ્રાઇમ મૂવરમાં બહુ મોટું અને હેવી ફ્લાયવ્હીલ મૂકવામાં આવે છે. ધીસ ઇન્ક્રીઝિસ ધ ઇનર્શિયા ઓફ પ્રાઇમ મૂવર એન્ડ હેલ્પ્સ ઇન ધ મેન્ટેનિંગ ધ રોટર સ્પીડ કોન્સ્ટન્ટ. આ શું કરશે? પ્રાઇમ મૂવરને ઇનર્શિયા ઇન્ક્રીઝ કરશે અને મેન્ટેનિંગ ઓફ રોટર સ્પીડ કોન્સ્ટન્ટ શું ટ્રાય કરશે? રોટરની સ્પીડ કોન્સ્ટન્ટ રાખવાની ટ્રાય કરશે. ડિઝાઇનિંગ એ સિંક્રોનસ મશીન વિથ એ સુટેબલ સિંક્રોનાઇઝિંગ પાવર કોફિશિયન્ટ. હવે જે સિંક્રોનસ મશીન છે એને સુટેબલ સિંક્રોનાઇઝિંગ પાવર કોફિશિયન્ટ વડે ડિઝાઇન કરવાનું. બરાબર છે. તો આ હતા રિડક્શન ઓફ હાર્મોનિક્સ. તો આ હતો રિડક્શન ઓફ હન્ટિંગ. બરાબર છે મિત્રો. ઇફ યુ લાઇક ધીસ લેક્ચર then share and subscribe to this channel. Thank you very much.